તો મિત્રો પહેલાના જમાનાના વલોણાના ઘીની તાકાત અત્યારના લોકો નથી જાણતા હોતા, કેમ કે એ ઠંડી માટેની શ્રેષ્ઠ દેશી ઔષધિ છે. તો એના માટે આપણે એક માટીના વાસણમાં 2 ચમચી શુદ્ધ ઘી લઈ લેવાનું છે. આમાં એક નાનો ટુકડો આદુનો નખવાનો છે, થોડો લીંબુનો રસ નખવાનો છે, થોડું સિંધવ મીઠું નખવાનું છે અને પછી થોડા તજના 2 ટુકડા નાખી દેવાના છે અને 1 ચમચી મધ નાખીને એને 5 મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. પછી આ બરાબર ઉકળી જાય ને ત્યારે તમે એને એક ગ્લાસમાં લઈ લેવાનું છે. આ મિશ્રણ દિવસમાં 2 વાર 1-1 ચમચી લેવાથી તમારે ગમે એવી જૂની ખાંસી, શરદી કે કફ જામેલા હશે ને તો મટી જશે અને અઠવાડિયામાં તમને એમાં રાહત થશે. તો મિત્રો વિડીયોમાં લાઈક કરો, શેર